વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું બાજરીના લોટના ઢેબરા। આપણે રોટલીના લોટમાંથી તો ઢેબરા બનાવતા જોઈએ છીએ, પણ આજે આપણે બાજરીના લોટમાંથી ઢેબરા બનાવીશું, અથવા તો તેને સરમિયા પણ કહેવામાં આવે છે। આપણે આને બે અલગ અલગ રીતથી બનાવવાના છીએ। એક તો હાથેથી ટીપીને આ રીતે, અને જો તમને હાથેથી ટીપીને અથવા તો થેપીને ન ફાવે તો આપણે કોઈ પણ એક નાની ડીશ લઈ તેની મદદથી આ રીતે થેપીને બનાવીશું। તો આખો વિડીયો જરૂરથી જોજો। તો તેના માટે મેં અહીંયા 250 ગ્રામ બાજરીનો લોટ લીધેલો છે, 1/4 કપ મેથીની ભાજી, 1/4 કપ કોથમીર, 1/4 કપ પાલક, 1/4 કપ દહીં, 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લીધેલી છે, 2 ચમચી ડુંગળીની પેસ્ટ, 2 ચમચી ઘી, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી તલ, 1 નાની ચમચી હળદર, 1 નાની ચમચી અજમો અને જરૂર પ્રમાણે પાણી। તો બનાવવાની શરૂઆત કરીએ। હવે આપણે એક મોટું વાસણ લઈ તેમાં બાજરીનો લોટ નાખીશું, પાલકની ભાજી ધોઈને કાપીને લીધેલી છે તે નાખીશું, બધી જ ભાજી એ રીતે ધોઈને કાપીને તૈયાર કરેલી છે, મેથીની ભાજી, કોથમીર, 2 ડુંગળી લઈ તેને કાપી થોડી ક્રશ કરી લીધેલી છે તે નાખીશું, આદુ મરચાં લસણ લીલું લીધેલું છે, સૂકું હોય તો પણ ચાલે। હવે તેમાં હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, અજમો, દહીં, 1 ચમચી ઘી એડ કરી દઈએ, બધું જ બરાબર મિક્સ કરી લઈએ। આ રીતે બધું સરસ મિક્સ થયા પછી તેમાં થોડું થોડું પાણી નાખી અને તેનો લોટ બાંધતા જઈશું। આ રીતે થોડું થોડું પાણી નાખતા જવું અને લોટ બાંધતા જવું। લોટને આપણે થોડો કઠણ જ રાખવાનો છે। જ્યારે આપણે બાજરીનો રોટલો બનાવીએ ત્યારે એક રોટલાનો જ લોટ મસળીને તૈયાર કરીએ છીએ, પણ અત્યારે આપણે બધો જ લોટ એકસાથે બાંધીને તૈયાર કરવાનો છે। આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે। આ રીતે એક રોટલાનો લોટ લઈ અને તેને સરસ મસળીને તૈયાર કરીશું, અને હાથને આપણે થોડો થોડો જરૂર પડે ત્યારે ભીનો કરતો જવો। બાજરીના લોટને આપણે જેટલો સરસ રીતે મસળશું તેટલો જ તેનો રોટલો અથવા તો આ જે આપણે ઢેબરા બનાવી રહ્યા છીએ તે સરસ મીઠા બનશે। આ રોટલાનો લોટ સરસ મસળાઈને તૈયાર થઈ ગયો છે, તેને આપણે આ રીતે થોડો ટીપીને તૈયાર કરી લઈએ। જે સાઈઝનો આપણે બનાવવો એટલો લુવો લેવો। આ રીતે થોડો ટીપી અને ફરતી કિનારી આ રીતે થોડી પાણીવાળી કરી લેવી। હવે આ રીતે આપણે થોડો થોડો મોટો કરતા જઈએ। આપણે ગેસ પર તવી પણ ગરમ થવા મૂકી દીધેલી છે। આ રીતે આટલો જાડો રહેવા દેવાનો છે। આ રીતે આપણે થોડા તલ પણ ઉપર લગાવી દઈશું। રોટલો તૈયાર છે, તેને આપણે શેકવા માટે મૂકી દઈએ। હવે તવી ઉપર આપણે થોડું ઘી લગાવી દઈએ। અત્યારે મેં ઘીનો યુઝ કર્યો છે, તમારે તેલ લેવું હોય તો તેલ પણ લઈ શકાય છે, અને મોણની અંદર પણ તેલ લઈ શકાય છે। આપણી તવી સરસ ગરમ થઈ ગઈ છે, રોટલો તેમાં મૂકી દઈએ। મીડિયમ ગેસ રાખી રોટલાને શેકીને તૈયાર કરીશું। હવે આ રોટલો થોડો શેકાઈ ગયો છે તો તેને આપણે પલટી લઈએ, થોડું ઘી નાખીશું। રોટલાને આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી બંને સાઈડ શેકીને તૈયાર કરી લઈએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। આ રોટલો શેકાઈને સરસ તૈયાર થઈ ગયો છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। હવે આપણે બીજી રીતથી રોટલો બનાવીશું। થેપીને એક પાટલી લઈ તેના ઉપર એક પ્લાસ્ટિક લઈ લુવો મૂકી દઈએ, તેના ઉપર આપણે બીજું પ્લાસ્ટિક મૂકી દઈએ। એક વાસણથી આપણે તેને આ રીતે મોટો કરતા જઈએ, આ રીતે ફરતો કરતો જવો।
આમાં પણ આપણે ઉપરથી તલ નાખવા હોય તો નાખી શકાય છે. રોટલો આપણો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તેને આપણે શેકવા માટે મૂકી દઈએ. આ રોટલાને પણ આપણે એ જ રીતે શેકીને તૈયાર કરી લઈએ. તો તૈયાર છે બાજરીના ઢેબરા. તેના ઉપર તલનું ગાર્નિશિંગ કરવાથી તેનો એક અલગ જ સ્વાદ આવશે અને તે વધુ સ્વાદિષ્ટ લાગશે. અહીંયા હું તેને દહીં સાથે સર્વ કરું છું. તે એટલા સ્વાદિષ્ટ છે કે તેની સાથે માત્ર અથાણું હોય તો પણ ચાલે. તો આ બાજરીના ઢેબરા જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.